જે એક ભજન રજૂ કરવું છે, એક સાખી મને બહુ ગમે છે. એ પેલા સાખી ગાઈ લો, હવે થોડીક સાવધાનીથી સાંભળજો, મારી મોજ. જગતમાં પ્રેમ વિના કોઈ પાવે નહીં, ભલે ને હુનર કરો હજાર. પ્રેમ વગરનું જેટલું કરો એ બધી કસરત છે. એ કર્મ નથી, કામ નથી. પછી ખેતી કરો, પ્રેમથી કરો. માતાઓ બહેનો દીકરીઓ રસોઈ બનાવે, પ્રેમથી બનાવો. બાપુનું એક મને બહુ ગમે, રસોડાની અંદર બ્રાહ્મણ સિવાય નો એન્ટ્રી. અમુક વસ્તુમાં એની રીતથી જો રે, જો રસોઈ તમે 5 મહેમાન આવ્યો હોય તેથી બનાવો, અને થાક્યું હોય શરીર, માથું દુખતું હોય ને કંટાળાજનક પરિસ્થિતિ હોય ને તમે રસોઈ બનાવો ને મહેમાનને જમાડો, પછી ભલે રવો ને ભજીયા બનાવો ખાલી, પણ એ રવો જેથી સત્યનારાયણની ઘેરે કથા હોય ને તેથી માતાઓ બહેનો દીકરીઓ જે તે દિવસે શીરો બનાવે, ઓહો 2 વાર લેવાની ઈચ્છા થાય. કારણ કે એમાં એનો પ્રેમ ભેળો છે કે આજ મારી ઘરે ભગવાન પધાર્યા છે, ભગવાન સત્યનારાયણની પૂજા છે અને એ મારે પ્રસાદ બનાવવો છે. કે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે નામ, એને ત્રાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રે નામ. દૂધ ને સાકર મેળવીને બનાવ્યો હોય એમ અમે આ ભજન ગાઈ. એમ થાય કે હવે આવું જ છે ને, મહેનત કરી લેવી છે ને, હવે મળી જ જવાનું છે બધું. એવી પોઝિશનથી ગાઈ તો એ ભક્તિ નથી, એ ભજન નથી. એની અંદર પાછો પ્રેમ ભળે. હાલતા જાતા હોય 1-2 ગાવ કે હાલીને ગામડે જવું હોય ને બસ ન મળી હોય, એ હાલવાની અંદર તમારો પ્રેમ ભળે ને તો એ તમારી પરિક્રમા બની જાય. તમારું એ હાલવાનું છે ને, એ તમે જાત્રાએ નીકળ્યા હોય ને, હે નામ સ્મરણ કરતા કરતા પ્રેમથી હાલો તો તમારી યાત્રા બની જાય. રસોઈ બનાવો તો પ્રેમ ભળે તો એ પ્રસાદ બની જાય. ભજન ગાઈ પ્રેમ ભળે તો એ ભક્તિ બની જાય, અમારી સાધના બની જાય. એમ ખેડૂનો દીકરો કામ કરતો હોય પણ પ્રેમ ભળે ને તો એની ભક્તિ છે. અને એટલે જ કોઈએ લખ્યું છે કે પ્રેમ વિના પાવે નહીં, ભલે હુનર કરે હજાર. કહે પ્રીતમ પ્રેમ વિના તમને નહીં મળે નંદ કુમાર. ટૂંકા પગથિયાની સીડી છે પ્રેમ. બસ જગતને પ્રેમ કરો, જગતને પ્રેમ કરો જેણે ભગવાનથી પ્રેમ કરો છો. દરેકની અંદર મારો નાથ બેઠો છે, અને જ્યાં પ્રેમ છે ને ત્યાં ભગવાન હોય ને હોય. આ મારી અનુભૂતિ કહું છું હું તમને. ઘણી વાર મને સભાની અંદર કોક ને કોક એવી વ્યક્તિનું મને આમ દર્શન થઈ જાય તો મને થાય કે મારો નાથ કોઈને કોઈ રૂપે આવીને આની અંદર બેઠો છે. પ્રેમ હોય ને ભગવાનને આવવું પડે, અને એટલે જ મહાદેવને આવવું પડ્યું. કારણ આનંદ છે, પ્રેમ છે, સત્ય છે, કરુણા છે, દયા છે, મમતા છે, વાત્સલ્ય છે. બાપુને શું લેવા દેવા, એને કઈ છોકરા છોકરીઓ પૈણાવા, પણ તોય જગત અરે પ્રેમ. નાનું બાળક એમ એના મા બાપ ભેગું ન હોય ને એમ બાપુ અરે નિર્ભયતાથી એવું પ્રેમથી હોઈ ગયું હોય. બાપુને કોઈ સંસાર અરે લેવા દેવા નથી, છતાં પ્રેમ કરે છે તમને. આપણા અહો ભાગ્ય છે મારા બાપ કે બાપુ આપણને કરુણા આપે છે, પ્રેમ આપે છે, વાત્સલ્ય આપે છે. કારણ કે એને ખબર છે કે પ્રેમ અને આનંદ છે એ ભગવાનનું સ્વરૂપ છે. અને એટલે જો જેથી જન્મ થયો તેથી એ ક્યારેક ગાજો બધાય.
નંદ ઘેરા નંદ ભયો, આનંદ ભયો. એ આનંદ જ્યાં થતો હતો ને ત્યાં ભગવાનને આવવું પડ્યું. ભગવાન ભોળાનાથને કે આનંદ ક્યાં થાય? ગોકુળમાં આવ્યો મહાદેવ. આવવું જ પડે કોઈને કોઈ સ્વરૂપ લઈને, પણ આવ્યો ને જોગી બનીને આવ્યો હતો કે એક બાર શિવ ભોલે ભંડારી बन करके ब्रिज नारी गोकुल में आ गए, गोकुल में आ गए. पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी गोकुल में आ गए, गोकुल में आ गए. कैसे ले जाऊं तुम्हें रास में, वहां मोहन के सिवा कोई दूजा पुरुष न जावे इस दास में. हंसी करेगी ब्रिज की नारी, हंसी करेगी ब्रिज की नारी. मानो बात हमारी गोकुल में आ गए, गोकुल में आ गए. एक बार शिव भोले भंडारी. ऐसा सजा दे मुझको कोई न जाने इस राज को. और कन्हैया पूछे कि पार्वती ये तुम्हारे साथ नई गोपी कौन है? तो कृष्ण को कहना सहेली है ये मेरी, सहेली है ये ऐसा बताना ब्रिजराज को. लगा के गजना ऊँट के सारी, लगा के गजना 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 गजना, लगा के गजना ऊँट के सारी. भोले बाबा चाल चले मत वाली गोकुल में आ गए, गोकुल में. एक बार शिव भोले भंडारी
बनकर कब्रिज नारी गोकुल में आ गए, गोकुल में आ गए। कन्हैया ने ऐसी बजाई बंसी, बंसी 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 ओ ओ ओ ओ, ऐसी बजाई बंसी सुध बुध भूले भोलेनाथ ने आई गए हैं सिंधु, ऐसा समझ गई सब ब्रिजनार ने। खिसक गई जब सर से सारी, खिसक गई जब सर से सारी, मुस्कुराए मनवारी गोकुल में आ गए, गोकुल में आ गए। एक बार शिव भोले भंडारी बनकर कब्रिज नारी गोकुल में आ गए, गोकुल में आ गए। से वृंदावन हुआ धाम रे, तभी से गोपीश्वर पड़ा नाम रे। तारा चंद है शरण तिहारी, तारा चंद है शरण तिहारी, राखो लाज हमारी गोकुल में आ गए, गोकुल में आ गए। तो मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मेरे अपने, जहाँ मेरे अपने सिवा कुछ नहीं, जहाँ मेरे अपने सिवा कुछ नहीं। मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, कहाँ लेके आई, कहाँ लेके आई। मुझे मेरी मस्ती कहाँ लेके आई।
अजब है ये मस्ती, अजब है ये मस्ती, अजब है ये मस्ती, पिया कुछ नहीं। मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मेरे अपने सिवा कुछ नहीं। છેલ્લે કારણ કે આપણા બાપુ થોડુંક વિશ્રાંતિ કરે એવું હું ઈચ્છું છું, એટલે પોણા બે થયા 5 મિનિટ તમારી લઉં. તમે જ્યાં બેઠા છો ને અને દૂર હોય ને તો નજીક આવો અને બાપુની બાજુમાં ખાલી ઊભા રહી અને તાલમાં તાળી પાડીને 5 મિનિટ. અહીં કરોડો જાપ થયા છે ઓમ નમઃ શિવાય, કરોડો. આ ધરતી ઉપર કરોડો જાપની હારો હાર અતિરુદ્ર જવલ્લે બની શકે એ આ ધરતી ઉપર અતિરુદ્ર પર થયેલો છે. એ ધરતી ઉપર જો આપણે એક ખાલી 5 મિનિટ સ્મરણ કરી લઈ તો તમે જ્યાં બેઠો છો ને બાપુ દેખાય મને એવી રીતે બધા એની આજુબાજુમાં ઊભા થઈ જાઓ જેટલા બેઠા છે, અને મને તાલ પુરાવો તાલીઓને. બાપુ સાંભળે મને નામ સ્મરણ કરાવો. 2 મિનિટ હું તમારી લઉં. ઊભા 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 છે બાપુની બાજુમાં કુંડ. આમ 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 અહીંથી મને સીધો પટ્ટો દેખાવો જોઈએ. આમ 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 સેજ સેજ આબા એવી જોરથી સિંગલ સિંગલ મારી હારે તાળી બે નહીં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय. जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय. जटा गंगाधराय
હવે જ્યોતિર્લિંગ સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય સોમ તાલી અવાજ રામેશ્વરાય શિવ રામેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય રામે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય કાશી નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય નાગે બે હાથ ઊંચા કરીને તાળી વગાડો એક આરે ઓમ નમઃ શિવાય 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 શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય પ્રેમ से बोलो ओम नमः पार्वती पतये पतये આપણે ઓમ નમઃ શિવાયની મગજમાં ધૂન લઈ અને વિશ્રાંતિ થોડીક વાર કરીએ અને બાપુના આશીર્વાદ બધા ઉપર પૂર્ણ રીતે વરસે એવી પ્રાર્થના સાથે આપણે શુભરાત્રિ સુખરાત કરીએ. સજિંદા મિત્રો, માઇકવાળા ભાઈ, વિડીયોવાળા ભાઈ, કંઈ પણ ક્ષમા યાચના સાથે આપણે કાર્યક્રમ પૂરો જાહેર કરીએ.